નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એનએમએમએસ ની પરીક્ષામાં જે મેથ સેક્શનમાં પૂછાઈ જતી વા અલગ પડતી આકૃતિ શોધવાના દાખલા વિશે માહિતી મેળવવાની છે. અલગ પડતી આકૃતિ શોધવાના 5 MCQ પૂછાય છે. આ 5 5 MCQ ખૂબ જ સરળ હોય છે, તો તેનો આજે આપણે મહાવરો કરીએ છીએ. અલગ પડતી આકૃતિમાં આપણે તમને 4 કે 5 આકૃતિ આપેલી હોય, તેમાં કોઈક રિલેશન હોય, કંઈક ગુણધર્મો કે કશાકને આધારે તે 4 4 કે 5 5 આકૃતિ એકબીજા સાથે જોડાય છે. તેમાંથી કોઈ એક આકૃતિ એવી હોય જે અલગ પડતી હોય, આપણે માત્ર તે આકૃતિ શોધવાની છે અને તેને ઓપ્શનમાં ટીક કરી દેવાનું છે, જેથી આપણે સરળતાથી તેના માર્ક્સ મેળવી શકીએ છીએ. અહીં પ્રથમ MCQ તમે અહીંયા જોશો તો તમને આઈડિયા આવશે કે અહીં એ બી સી અને ડી આ 4 આકૃતિ આપેલી છે, જેમાંથી અલગ પડતી આકૃતિ કઈ છે. તો તમે જોશો કે અહીં બી માં આ રીતનું શેપ આપેલું છે, જ્યારે આ શેપ છે ઊંધો છે. હવે તમે આ બધી આકૃતિને જ્યારે રોટેટ કરશો, તમને આ જે પોઈન્ટ જે છે ઉપરની તરફ છે અને રોટેટ આમ થાય, જ્યારે આ રોટેશન આમ આવે છે, એટલે બધા રોટેશન કરતા બી ઓપ્શન વાળું જે રોટેશન છે એ અલગ પડ છે, માટે તે આપણું ઓપ્શન હશે, એટલે કે અલગ પડતી આકૃતિ આપણે બી આપ. હવે આગળ એક MCQ જોઈશું. અહીં તમને ABC અને DM 4 આકૃતિ આપેલી છે. તમારે આ 4 આકૃતિમાંથી કઈ આકૃતિ અલગ પડે છે તે તમારે મને કહેવાનું છે. તો તમે શાંતિથી વિચારો. અહીં તમે જોશો તો કે વર્તુળની અંદર વર્તુળ છે, અહીં ચોરસની અંદર ચોરસ છે, અહીં લંબચોરસ ની અંદર લંબચોરસ છે, જ્યારે અહીં ચોરસ ની અંદર વર્તુળ છે. તો તરત તમે જવાબ કહેશો કે સાહેબ ડી અલગ આવે છે. કારણ શું છે? તો કારણ એટલું છે, અહીં જે આકૃતિ 12 છે તે જ આકૃતિ અંદર પણ છે, જ્યારે અહીં છેલ્લા ઓપ્શનમાં 12 આકૃતિ ચોરસ છે તો અંદર વર્તુળ છે, માટે આ ઓપ્શન એટલે કે આ આકૃતિ અલગ છે. તો બીજું કોઈ વિચારી શકે, તેવું પણ વિચારી શકાય કે આ મોટા વર્તુળને નાનું વર્તુળ સ્પર્શતું નથી, મોટા ચોરસને નાનું ચોરસ પણ સ્પર્શતું નથી, મોટા લંબચોરસને નાનું ચોરસ સોરી લંબચોરસ છે સ્પર્શતું નથી, જ્યારે અહીં એક ચોરસને એક વર્તુળ સ્પર્શે છે, માટે તે પણ અલગ પડશે. એટલે અલગ પડવાના ઘણા બધા લોજિક હોઈ શકે છે. તમે તમારી રીતે તમે જે તાર્કિક હોય તે તાર્કિકનો ઉપયોગ કરીને તમારે અલગ પડતી આકૃતિ શોધવાની છે. અહીં તમે જોશો કે 4 ઓપ્શન આપેલા છે. આ જે ઓપ્શન છે 2 ત્રિકોણ છે, 2 પ્લસ છે, 2 વર્તુળ છે, જ્યારે આ ઓપ્શન 1 અર્ધવર્તુળ છે અને એક બીજું એક નળાકાર જેવું છે અને તેની ઉપર અર્ધવર્તુળ મૂક્યો છે. તો આમાંથી અલગ પડતી આકૃતિ કઈ શોધી શકાય? તો તમે જોશો તો આમાં અલગ પડતી આકૃતિ એ પ્લસ આવશે. કેમ? કારણ કે બાકીના જે છે એ ભૌમિતિક આકાર પણ છે. તમે જોશો કે આ ત્રિકોણ વર્તુળ અને આ અર્ધવર્તુળ આ બધા ભૌમિતિક આકાર છે, જ્યારે પ્લસ એ એક ગાણિતિક ક્રિયાનું ચિહ્ન છે, માટે આ ગાણિતિક ક્રિયાનું ચિહ્ન હોવાને કારણે અહીં ઓપ્શન બી એ અલગ પડે છે. તમારે ખાસ વસ્તુ ધ્યાન રાખવાની છે કે કયું લોજિક વપરાયેલું છે તે તમારે સમજવાનું છે અને ત્યારબાદ તેનો તમારે જવાબ આપવાનો છે. હવે અહીં 5 આકૃતિ આપેલી છે. તમે જોશો તો આકૃતિમાં કઈ આકૃતિ અલગ પડે છે? તો સૌ પ્રથમ આપણે પ્રથમ આકૃતિને જોશો તો તેમાં ચોરસ છે, 4 બાજુ છે, જ્યારે 2 બાજુ દૂર એક છે. ત્યારબાદ બીજામાં પંચકોણ છે અને અંદર 3 બાજુ દોરેલી છે. ત્યારબાદ ષષ્ઠકોણ છે અને 4 બાજુ દોરેલી છે. ત્યારબાદ ફરીથી તમે જોશો તો ત્રિકોણ છે જેમાં 2 બાજુ અંદર દોરેલી છે અને ત્યારબાદ તમે બાજુ ગણતરી કરશો તો 7 બાજુ વાળું સપ્તકોણ છે પણ જેમાં 5 બાજુ દોરેલી છે. હવે તમે જોશો તો કોરિલેશનમાં તમે જોશો કે અહીં 4 બાજુ જેની 2 દોરેલી છે, અહીં 5 બાજુ વાળું છે પંચકોણ જેની 2 અંદરની સાઈડ 3 દોરેલી છે, એટલે પેલા 2 છે, પછી અંદર છે, ફરીથી 2 છે, પછી અંદર છે, ફરીથી 2, એટલે એ લોજિક તો કામ કરશે નહીં. હવે બીજું જોવાનું છે, અહીં 4 બાજુમાંથી 2 બાજુ દોરેલી છે,
એટલે કે 4 માઈનસ 2 કરવાથી 2 આવે છે અહીં તમે જોશો તો 5 માંથી 3 બાદ કરશો એટલે 2 આવે છે ઓકે અહીં તમે જો 6 બાજુ છે તો 6 માંથી કેટલી બાજુ દોરાયેલી છે 4 એ બાદ કરશો એટલે જવાબ 2 આવે છે હવે અહીં ત્રિકોણમાં તો 3 બાજુ છે એમાંથી હું 2 બાજુ બાદ કરીશ તો જવાબ આવે છે 1 ત્યારબાદ અહીં તમે જોશો તો 7 બાજુ આપેલી છે આ 7 માંથી 5 બાજુ દોરેલી છે એટલે જવાબ 2 તો બધામાં 2 એ કોમન જવાબ આવે છે માત્ર આ ત્રિકોણની આકૃતિમાં જવાબ 1 આવે છે માટે આ એમસીક્યુ નો જવાબ બી આવશે કે જે અલગ પડે છે અહીં તમે જોશો કે એક આકૃતિ આપેલી છે અને તેમાં પ્રથમ આકૃતિ પંચકોણ છે પછી ત્રિકોણ છે ષષ્ઠકોણ છે અને ચોરસ છે અહીં પંચકોણમાં 5 તમને ક્રોસ કરેલા દેખાય છે ત્રિકોણમાં 3 છે ષષ્ઠકોણમાં 5 છે અને ચોરસમાં 4 છે તમે જોશો તો જેટલા શિરોબિંદુ હશે ને એટલા ક્રોસ હશે અહીં 5 છે તો 5 છે 1 2 3 4 અને 5 એટલે આ ઓકે છે તમે અહીંયા જોશો તો અહીંયા 3 શિરોબિંદુ છે માટે 3 ક્રોસ છે ઓકે છે અહીંયા તમે જોશો તો 4 શિરોબિંદુ છે તો 4 ક્રોસ આપેલા છે જ્યારે આ આકૃતિમાં 6 શિરોબિંદુ છે 1 2 3 4 5 અને 6 પરંતુ અંદર 5 જ ક્રોસ આપેલા છે માટે અલગ પડતી આકૃતિ એ સી ઓપ્શન આવશે હવે એક બીજો આગળનો એમસીક્યુ જોઈશું આપણે તમે જોશો વિદ્યાર્થી મિત્રો તો અહીં આકૃતિમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે દરેકે દરેક આકૃતિમાં વર્તુળ છે અહીં વર્તુળ તમને જોવા મળે છે હવે તમે પહેલા ઓપ્શનમાં જોશો તો વર્તુળની અંદર ત્રિકોણ છે બીજા ઓપ્શનમાં જોશો તો કે ત્રિકોણની અંદર વર્તુળ છે પછી ત્રીજા ઓપ્શનમાં જોશો તો વર્તુળની અંદર ચોરસ છે અને છેલ્લા ઓપ્શનમાં જોશો તો વર્તુળની અંદર ષષ્ઠકોણ છે આમ તમે જોશો તો પહેલી એટલે કે ઓપ્શન એ સી અને ડી એ સેમ છે ત્રણે ત્રણમાં તમે વર્તુળની અંદર એક ભૌમિતિક આકાર આપેલો છે ત્યારે ઓપ્શન બીમાં એક ભૌમિતિક આકાર એટલે કે ત્રિકોણની અંદર વર્તુળ દોરેલું છે જે ખરેખર અલગ પડતું ઓપ્શન છે એટલે આપણે જોશો તો આ એમસીક્યુ નો જવાબ બી આવશે હવે આગળ જોઈશું હવે વિદ્યાર્થી મિત્રો આ એમસીક્યુ નો જવાબ તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે હું આને ક્વેશ્ચન નંબર 1 કહું છું આ તમારે જાતે વિચારવાનું છે અને શું જવાબ આવે છે તે તમારે મને કહેવાનું છે તમે જોશો તો અહીં દરેકે દરેક પાંચે પાંચ આકૃતિમાં સેમ આપણે જેમ સૂન ચોકડી રમીએ છીએ તે રીતનું જ છે અહીંયા તમે જોશો તો આ લાઈનમાં 1 છે અહીંયા 1 છે અહીંયા 1 છે અહીંયા તમે જોશો આ લાઈનમાં 1 છે અહીંયા પણ 1 છે અહીંયા પણ 1 છે અહીંયા પણ એવું જ છે સેમ અને અહીંયા પણ સેમ એવું છે જ્યારે બીમાં ઉપરની લાઈનમાં 1 છે નીચેની લાઈનમાં 2 આપેલા છે અને આ લાઈનમાં 1 પણ નથી જે બધા કરતા અલગ પડે છે માટે ઓપ્શન બી એ અલગ પડતી આકૃતિ છે હવે આપણે એક બીજો એમસીક્યુ છે આ એમસીક્યુ નો પણ જવાબ તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે કે આમાંથી કયો એમસીક્યુ સોરી કયો ઓપ્શન અલગ પડે છે તો તમે જોશો કે અહીં એક એરો અપસાઈડમાં બાકીના બે એરો ડાઉનસાઈડ છે સેમ વસ્તુ અહીંયા છે એક એરો જમણી બાજુ બાકીના બે એરો ડાબી બાજુ છે હવે અહીંયા તમારે જે અહીંયા તમે જોશો તો એક લેફ્ટ સાઈડ એક રાઈટ સાઈડ એક લેફ્ટ સાઈડ અહીંયા બે ડાઉનસાઈડ છે એક અપસાઈડ છે બે ડાઉનસાઈડ એક અપસાઈડ છે તમે જોશો ને તો તમને આમાં એક સામ્યતા જોવા મળશે અને એ સામ્યતા એવી છે કે બે એરો સાથે છે જે કોઈ પણ એક ડાયરેક્શનમાં જતા હોય અહીંયા આ છે અહીંયા આ છે અહીંયા આ રીતના છે અને અહીંયા આ રીતના છે જ્યારે અહીં આ એમસીક્યુ એટલે કે આ ઓપ્શન સીમાં જે કમ્બાઈન જે બંને એરો સાથે એક જ ડાયરેક્શનમાં હોય એવું એકે છે એટલે અલગ પડતી આકૃતિ અહીં આપણને સી જોવા મળશે આ પ્રશ્નનો જવાબ સી આવશે હવે આગળ એક એમસીક્યુ જોઈશું
तो विद्यार्थी मित्रों धोरण आठ में अपने सम्मिति नामनो एक चेप्टर है, तेमा तमे जोशो तो केटलाक आंकड़ा एवा होय के जेने एक लाइन दोरवाथी बन्ने साइड समान शेप होय, एटले के बन्ने साइड सरखो। तो तमे ए जोशो अहीं आपणे ए ज लॉजिकनो उपयोग करवानो छे। तो अहीं तमे टी में बराबर मिडल मांथी एक लाइन दोरशो त्यारे बन्ने बाजु सरखो आवशे। सेम वस्तु वी माटे पण एवुं थशे, તે વસ્તુ એક્સ માટે પણ શક્ય છે અને તે જ વસ્તુ આઈ માટે પણ શક્ય છે, પરંતુ એલ માટે આવી કોઈ લાઈન ડ્રો કરી શકાશે માટે આ એમસીક્યુ નો જવાબ અલગ પડતી આકૃતિમાં ઈ આવશે, કારણ કે ઈ માં એક સોરી હા ઈ ઓપ્શનમાં એલ જે શેપ છે એમાં કોઈ એવી કોમન લાઈન નથી જોઈ શકાતી જેથી બંને બાજુ સરખો પોર્શન આવે। એક સરસ એમસીક્યુ છે, તમારે ખૂબ જ મગજને કસવાની જરૂર છે, તમે જોશો તો તમને આઈડિયા હશે, ઓલમોસ્ટ બધું સરખું છે। તો તમે એમ કહેશો કે સર આમાં એક આકૃતિ બે આકૃતિ અને ત્રણ આકૃતિ એવી છે, બે આકૃતિ તો અલગ છે। તો તમારે શાંતિથી વિચારવાનું છે અને જવાબ આપવાનું છે। તમે જોશો તો આકૃતિમાં આ ચાર આકૃતિમાં તમારે જે જોવાનું છે તે માત્ર આ ચાર વસ્તુ જે દરેકમાં છે તે જોવાની છે। હવે તમે જોશો આમાં બંને અપ સાઈડમાં ખાલી જગ્યા છે, આમાં અપ એન્ડ ડાઉન જગ્યાએ ખાલી છે, આમાં ડાઉન એન્ડ અપ જગ્યાએ ખાલી છે, અહીંયા અપ એન્ડ ડાઉનમાં ખાલી છે, અહીંયા ડાઉન એન્ડ અપમાં ખાલી છે। તો તમે અહીં સ્પષ્ટપણે જોઈ શકો છો અહીં માત્ર બંને અપ સાઈડ ખાલી, અહીં જ્યારે અપ ડાઉન અપ ડાઉન અપ ડાઉન અપ ડાઉન માત્ર તમે જોશો તો આ આકૃતિ જે છે એ અલગ પડે છે, માટે ઓપ્શન એ એ અલગ પડતી આકૃતિ છે। હવે આગળના એમસીક્યુ તરફ જઈશું આપણે। અહીં તમે જોશો તો જે એફ એમ એ અને ટી છે તો કયો આલ્ફાબેટ અલગ પડે છે, એ જે આકૃતિ ફોર્મમાં આપણને આપેલો છે। તમે જોશો કે જે એફ એમ અને ટી લખવાથી કોઈ એવી બંધ આકૃતિ રચાતી નથી, આ લેટર લખવાથી, પણ એ લખવાથી અહીં આ બંધ આકૃતિ રચાય છે, માટે એ લેટર જે છે એ અલગ પડે છે। આ ઉપરાંત બીજું પણ તમે લોજિક વાપરી શકો, તો એ ઈ આઈ ઓ અને યુ। હવે તમે જોશો તો આ એ ઈ આઈ ઓ યુ માં એ એક એવો લેટર છે જે તમારે સ્વર છે, માટે એ ઓપ્શન ફરીથી પણ આવી શકે, એ લોજિક બે રીતે છે, બંનેમાં તમે સાચા પડો। હવે તમે જોશો કે આ એમસીક્યુ માં તમારે મને જવાબ કહેવાનો છે કે કયો જવાબ સાચો આવશે। તમારે બધા જ આપેલી બધા જ વર્તુ છે એને તમારે રોટેટ કરી અને એક સાઈડમાં લાવી દેવાના છે, જેથી તમે જોશો કે તમને જે બે પોર્શન આપ્યા છે એમાં ડોટ કઈ જગ્યાએ છે, તો તમે કહેશો કે આ મારી જમણી બાજુ છે, અને રોટેટ કરીને આમ લાવશો નીચેની તરફ એટલે આ પાછું ફરીથી તમારી જમણી બાજુ, આ અગેન જમણી બાજુ, આ પણ તમારી જમણી બાજુ, જ્યારે આ આકૃતિમાં આ ડોટ જે છે એ ડાબી બાજુ છે, એટલે માટે આપણે અલગ પડતી આકૃતિમાં એ ઓપ્શન આવશે જે અલગ પડે છે, બરોબર છે। ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આ એમસીક્યુ નો જવાબ પણ તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે કેટલો આવશે અને કયો આવશે। તમે શાંતિથી જોશો દરેક આકૃતિમાં બે ક્રોસ છે, એક બ્લેક ડોટેડ છે અને એક ખાલી સર્કલ દોરેલું છે, દરેક આકૃતિમાં આ વસ્તુ જોવા મળે છે, પરંતુ તમારે જે જોવાનું છે એ એ છે કે અહીં જે ક્રોસ સેક્શન છે એ અહીં ક્રોસ લાઇનમાં આપેલું છે, અહીંયા પણ એ ક્રોસ સેક્શન ક્રોસ લાઇનમાં છે, અહીંયા પણ ક્રોસ લાઇનમાં છે અને અહીંયા પણ ક્રોસ લાઇનમાં છે, જ્યારે અહીં આ બંને ક્રોસ એ આડી લાઇનમાં આપેલા જે અલગ પડતી આકૃતિ છે, માટે અહીં અલગ પડતી આકૃતિમાં ઓપ્શન સી આવશે જે અલગ પડે છે। આ
આ એક એમસીક્યુ તમે જોશો તો તમને તમારા આંખને પણ થોડું ભ્રમિત કરી શકે એવો છે. તમે જોશો તો કે તમને બધું એવું લાગશે કે સર બધી જ આકૃતિ સરખી છે, એમાં કોઈ આકૃતિ અલગ પડતી નથી. પણ તમારે ખૂબ જ ધ્યાનથી જોવાનું છે. તમે પહેલી આકૃતિ, બીજી આકૃતિ, ત્રીજી, ચોથી અને પાંચમી આકૃતિમાં ધ્યાનથી જોશો તો તમને આઈડિયા આવશે. હવે જે અલગ પડે છે એ આકૃતિ કઈ અલગ પડે છે એ આપણે જોતા પહેલા કયું લોજિક છે એ જોઈએ. તો તમે જોશો કે આ બંને સાઈડના જે શેપ છે નીચેના, એ બંનેના બ્લેકઆઉટ છે. અહીંયા પણ બ્લેકઆઉટ છે, બંને સાઈડ છે. સેમ વસ્તુ તમે અહીંયા જોશો તો આ પણ બ્લેકઆઉટ છે. અહીંયા તમે જોશો તો આ પણ બ્લેકઆઉટ છે. અહીંયા પણ આ બ્લેકઆઉટ છે. જ્યારે અહીં તમે જોશો તો ઉપરની સાઈડ બ્લેકઆઉટ છે, નીચેની સાઈડમાં અહીંયાથી આટલું છે ને અહીંયા પોર્શનમાં બ્લેક નથી. એટલે આ આકૃતિ અલગ પડે છે, એ અહીંથી પડે છે. માટે આપણો ઓપ્શન સી થશે. આપેલ આકૃતિમાં અલગ પડતો ઓપ્શન સી છે. હવે આગળના એમસીક્યુ તરફ જઈશું આપણે. ધોરણ આઠમાં ગણ વિશેનું પહેલા માહિતી આપવામાં આવતી હતી, ત્યારે હાલ સિલેબસ જે બદલાયો છે તેમાં આ વિશેની જે માહિતી છે હવે તમારે આગળના ધોરણમાં ભણવામાં આવે છે. તો ગણમાં જ્યારે બે વસ્તુને એકબીજા સાથે કોમન હોય તે દર્શાવવામાં આવે છે. તો અહીં તમે જોશો કે આ વર્તુળ અને આ વર્તુળમાં કોમન આ ડોટ પોઈન્ટ છે, એટલે કે બે માં કોમન ડોટ પોઈન્ટ છે. અહીં તમે જોશો તો આમાં અને આમાં કોમન પોઈન્ટ ડોટ છે, એટલે અગેન બે માં કોમન પોઈન્ટ ડોટ છે. થર્ડ વસ્તુ એટલે કે ત્રીજી ફિગરમાં જોશો તો એમાં પણ એવું છે, આ અને આમાં ડોટ પોઈન્ટ કોમન છે. અને ત્યારબાદ છેલ્લી ફિગરમાં જોઈશું તો આ અને આ વર્તુળમાં પણ કોમન પોઈન્ટ ડોટ છે. જ્યારે તમારે ડી આકૃતિમાં જોશો ને તો ડી આકૃતિમાં આ પોઈન્ટ એ ત્રણે ત્રણમાં આવે છે. એક આ સર્કલમાં આવે છે, બીજા સર્કલમાં આવે છે અને ત્રીજા સર્કલમાં આવે છે. જ્યારે બાકીની બધી આકૃતિમાં તમે જોશો ને તો આ ડોટ પોઈન્ટ માત્ર બે સર્કલમાં જ આવશે. માટે આપણો ઓપ્શન ડી આવશે, જે અલગ પડતી આકૃતિ. કારણ એટલે એક જ છે કે અહીં બે વર્તુળમાં કોમન પોઈન્ટ એક છે, અહીંયા પણ બે છે, અહીંયા પણ બે વર્તુળમાં એક કોમન પોઈન્ટ છે, જ્યારે અહીં ત્રણ વર્તુળમાં એક કોમન પોઈન્ટ હોવાના કારણે અહીં અલગ પડતો આપણો જે અલગ પડતી જે આકૃતિ છે એ ઓપ્શન ડી આવશે. હવે વિદ્યાર્થી મિત્રો આગળના એમસીક્યુ તરફ જોઈએ. આ એમસીક્યુ ખૂબ જ સરસ છે. હવે તમારે મને આનો જવાબ છે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે, કયો જવાબ એટલે કે કઈ આકૃતિ અલગ પડે છે તે તમારે મને કહેવાનું છે. તમે જોશો તો અહીં નંબરિંગ આપેલા છે. અહીં આપણે જોઈએ, ચલો તો કે 1, 2, 3, 4, 5 અહીં સળંગ આપેલા છે. અહીં તમે જોશો તો કે 1, 2, 3, 4, 5 એ પણ કન્ટિન્યુઅસલી આપેલા છે. મેં તમને જેમ ચતુષ્કોણમાં સમજાવ્યું હતું કે ચતુષ્કોણનું નામ સળંગ લખવાનું, વિષમઘડી દિશામાં કાં તો સમઘડી દિશામાં. અહીંયા પણ તમે જુઓ તો 1, 2, 3, 4, 5 સેમ છે. અને અહીંયા તમે જોશો તો 1, 2, 3, 4, 5 સેમ છે. પણ આપણે જે બી આકૃતિ છે એ અલગ કેમ પડે તો જોઈશું. તો અહીં 1 થી 2 અને પછી 3 આવે છે, 3 થી 4 અને 4 થી 5. તો આખી પેટર્ન જે બધામાં છે એમાં આ જ પેટર્ન આખી અલગ પડે. માટે આ અલગ પડતી આકૃતિમાં ઓપ્શનમાં આપણે બી લખવાનું હશે. તમને ખબર પડી ગઈ હશે. બહુ શાંતિથી દરેક આકૃતિ તમારે જોવાની છે, વિચારવાનું છે કયો લોજિક વપરાય છે, ત્યારબાદ અલગ પડતી આકૃતિને આપણે શોધવાનું. હવે આગળના એમસીક્યુ તરફ જઈશું. અહીં એક એમસીક્યુ આપેલું છે, તમે શાંતિથી જોઈ અને મને કહો કે આમાં કયો ઓપ્શન જે છે તે અલગ પડે છે. તો તમે જોશો, હવે હું તમને પહેલી આકૃતિમાં વાત કરું તો પહેલી આકૃતિમાં ચોરસ છે, ત્યારબાદ પંચકોણ છે અને ત્યારબાદ ષષ્ઠકોણ છે. એટલે કે પ્રથમ આકૃતિમાં 4 બાજુ, ત્યારબાદ 5 બાજુ અને પછી 6 બાજુ આપેલી છે. હવે બીજી આકૃતિ એટલે કે બાજુની આકૃતિમાં જોશો તો 12ની બાજુમાં 6 છે, ષષ્ઠકોણ છે, ત્યારબાદ પંચકોણ છે એટલે કે 5 બાજુ આવશે અને ત્યારબાદ ચતુષ્કોણ છે એટલે 4 બાજુ. અહીં ક્રમશઃ એક એક બાજુ તમે બહારથી અંદરની તરફ જાઓ તો વધે છે,
અહીં બહારથી અંદરની તરફ જાશો તો એક બાજુ ઘટે છે એટલે એવું ના કહી શકાય કે સાહેબ વધતું કે ઘટતું પ્રમાણે હશે આપણે આગળ જોવું પડે અહીં તમે જોશો તો 12 ની બાજુમાં 3 બાજુ છે ત્યારબાદ એની અંદર આવે છે 5 બાજુ અને ત્યારબાદ એની અંદર આવે છે 4 હવે ડી ઓપ્શનમાં જોઈ લઈશું આપણે તો સૌપ્રથમ 5 ત્યારબાદ 4 અને 3 હવે એની છેલ્લું એટલે કે ઈ ઓપ્શનમાં જોઈશું આપણે તો 12 3 છે ત્યારબાદ 4 છે અને પછી 5 હવે તમે જોશો તો અહીં વધતું ઘટતું અહીંયા તો વધઘટ કશું દેખાતું નથી અહીં ઘટતું અને અહીંયા વધતું એટલે તમને આપોઆપ ખ્યાલ આવી જશે કે અહીં આ આકૃતિ એટલે કે ઓપ્શન સી છે ને એ અલગ પડે છે કારણ કે 3 પછી ખરેખર 4 આવી જોઈએ અહીં જગ્યાએ 5 આપેલું છે એટલે એ આકૃતિ અલગ પડતી આકૃતિ છે આમ તમને હું જે સમજાવું છું તેમાં ખબર પડી ગઈ હશે હવે આગળનો એક એમસીક્યુ જોઈશું આપણે અહીં અર્ધવર્તુળ બે દરેક આકૃતિમાં બે બે અર્ધવર્તુળ આપેલા છે તમે શાંતિથી સામે જોશો તો તમને એવું લાગશે કે સર આમાં તો બધું સરખું છે પરંતુ ખૂબ જ ધ્યાનથી જોવાનું છે તો અહીં આ સાઈડનું અર્ધવર્તુળ બ્લેકઆઉટ છે આટલું અર્ધવર્તુળનો આટલો ભાગ બ્લેક કલરનો છે તેવો અહીંયા પણ છે અહીંયા આ સાઈડનો ભાગ અહીંયા પણ આ સાઈડનો ભાગ છે અહીંયા આ સાઈડનો ભાગ દેખાય છે તમને દરેકમાં તમે જોશો તો ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બંનેમાં જે અર્ધવર્તુળ આપેલા છે ને એ અર્ધવર્તુળમાં તમે જોશો તો બધા ક્રોસ સેક્શનમાં બ્લેકઆઉટ છે જ્યારે અહીં તમારે એક એવો એવી આકૃતિ છે જેમાં બંને એક જ બાજુ બ્લેક કરેલા છે પોર્શન એટલે કે વૃત્તાંશ માટે મારો જવાબ બી આવશે જે તમને ખબર પડી ગઈ કેમ તો કે આ બધા ક્રોસ સેક્શનમાં છે બધા જ્યારે આ ઉપર નીચે એવા સેક્શન છે કે જે બંને બ્લેકઆઉટ કરેલા છે માટે આપણો સાચો જવાબ બી ઓપ્શન આવશે જે અલગ પડતી આકૃતિમાં આવે છે બાકીની બધી આકૃતિમાં એક પ્રકારની પેટર્ન જળવાઈ રહે છે હવે આગળના એમસીક્યુ તરફ જોઈશું અહીં તમને જોશો તો કે તમને એમ પૃથ્વીના ગોળો જે સમાજ વિદ્યામાં દોરેલો હોય ને એવું છે એક છે આ હવે વિષુવવૃત છે આ વિષુવવૃત આવે છે કર્કવૃત અને મકરવૃત અક્ષાંશ છે આરેખાંશ છે એવી આકૃતિ દોરી પરંતુ આમાંથી કઈ આકૃતિ અલગ પડે છે તે તમારે જોવાનું છે તો તમે જોશો તો અહીં આ ઉત્તર ધ્રુવ હોય આ દક્ષિણ ધ્રુવ હોય એટલે કોઈ પણ ટૂંકમાં ધ્રુવ હોઈ શકે બંને તો અહીંયા એક ધ્રુવમાં એક આકૃતિ સોરી એક પોર્શન આપણે રંગ કરેલો છે એટલે કે કલર કરેલો છે અહીં તમને બંને પોર્શન જોવા મળે છે અહીંયા એક પોર્શન છે અહીંયા એક પોર્શન અને અહીંયા એક પણ પોર્શન એવો છે કે જે તમને કલર કરેલું જોવા મળતું નથી તો આવામાં સાચો જવાબ શું આવે તો દરેક આકૃતિમાં તમે જોશો તો એક પોર્શન એવો છે કે જે ધ્રુવ પ્રદેશ આગળ બ્લેક આઉટ એટલે કે બ્લેક કલરની છાંયથી કલર કરેલો છે જ્યારે આ ઓપ્શનમાં એક પણ એવો પોર્શન નથી કે જે ધ્રુવ એટલે કે ધ્રુવ સાથે જોડેલો જે ભાગ છે જે કલર કરેલો માટે ઓપ્શન ઈ એનો સાચો જવાબ આવશે કે જે અલગ પડે છે બાકીના બધા ઓપ્શનમાં તમે જોઈ શકો છો કે બધામાં એક પ્રદેશ એવો છે કે જે ધ્રુવ પ્રદેશ સાથે જોડેલો છે તેને બ્લેક કલરથી કલર કરેલો હવે આગળના એમસીક્યુમાં જોઈશું આપણે આ એમસીક્યુ મજા આવે એવો એમસીક્યુ છે આમ તમને પહેલી નજરે લાગે કે સર આમાં તો બધું સરસ છે પણ ધ્યાનથી જોશો અહીં તમને આકૃતિ આપી છે એક સ્ક્વેર છે સ્ક્વેરની કોર્નર ઉપર એક લાઈન દોરેલી છે એ જ વસ્તુ 5 એ 5માં તમને જોવા મળે છે પરંતુ તમે જ્યારે જોશો તો બધી જ આકૃતિઓ લગભગ તમને ઓલમોસ્ટ સરખી લાગે છે માત્ર એક જ વસ્તુને તમારે ધ્યાનમાં રાખવા જેવું છે એ છે કે જે કોર્નર બાજુમાં તમને આવી રીતે લાઈન દોરેલી છે ત્યાં એ બાજુ પર તમને એક પોઈન્ટ દોરેલો છે એટલે કે પોઈન્ટ દર્શાવેલો છે બ્લેક કલરનો ડોટ કરેલો છે હવે એ જ વસ્તુ તમે જોશો કે જો આ સાઈડમાં એ લાઈન છે તો એ સાઈડમાં છે ત્યારબાદ અપ સાઈડમાં આવે છે તો અપ સાઈડમાં છે હવે ખરેખર આ આકૃતિમાં શું હોવું જોઈએ તો તમે જુઓ કે લાઈન આ સાઈડમાં છે તો ડોટ અહીંયા હોવો જોઈએ પણ ડોટ તો ક્યાં છે પાછળ એટલે કે એકદમ નીચેની બાજુ જ્યારે અહીંયા તમે જોશો તો સેમ વસ્તુ છે પણ ડોટ ઉપરની સાઈડ છે એટલે અલગ પડતી આકૃતિ અહીં આપણને સ્વાભાવિક રીતે ખબર પડી જાય કે આ ડી આકૃતિ છે એ અલગ પડતી આકૃતિ આમ તમે જોઈ લીધું
તમને આવડતું પણ હશે, તમે તરત પણ જવાબ પણ આપી દીધા હશે. હવે આપણે બીજો એક દાખલો જોઈએ છે. અહીં તમે જોશો તમારે મને કહેવાનું છે કે આમાંથી કયો ઓપ્શન અલગ પડે છે. તમે જોશો કે જો અહીં આ જમણી બાજુ બ્લેક કલરનું ડોટ છે, અહીં ડાબી બાજુ, બરોબર છે? તો તમે જોશો તો અહીં પણ આવું જે ખાલી ઓ એટલે કે પોઈન્ટ વિધાઉટ કલર વાળું જે અહીં આવું છે જે છે નહીં. ત્યારબાદ તમે જોશો કે અહીં આ બંને પણ સેમ છે, કનેક્ટેડ છે, એટલે આનું આના સાથેનું પણ કોઈ રિલેશન નથી અને આનું આના સાથેનું પણ કોઈ રિલેશન નથી, એટલે આ વચ્ચેની આકૃતિ જે છે એ ખોટી છે. ખરેખર શું થવું છે, અહીંયા બ્લેક તો અહીંયા બ્લેક, અહીંયા તમને બ્લેક વગરનું છે તો અહીંયા પણ બ્લેક વગરનું આવે, અને અહીંયા બ્લેક વગરનું આવે તો અહીંયા બ્લેક આવે, તો બ્લેક આવે તો અહીંયા પણ બ્લેક આવે. તો રિલેશન એટલે કે એકબીજા સાથે જોડાયેલી આકૃતિ, પરંતુ અહીં વચ્ચે આ બે પોઈન્ટને ચેન્જ કરી નાખ્યા એથી આખી આકૃતિ એ અલગ પડતી આકૃતિ થઈ. બહુ જ તમે બારીકાઈથી નિરીક્ષણ કરશો તો જ તમને આ વસ્તુનો ખ્યાલ આવશે, બાકી તો તમને બધી જ આકૃતિ સમાન લાગશે. બીજું એક એમસીક્યુ છે, તમે જોશો તો અહીં એરો આ રીતનો છે, અહીંયા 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 એરો આવે. તો તમે શાંતિથી જોશો તો જો એરો ફરતા ફરતા આમ ફરે, એ જ ડાયરેક્શન આવી, એ જ ડાયરેક્શન આવશે, આમ ફરશે એટલે આમ, પણ આ એરો ઊંધી દિશામાં એટલે કે ઓપોઝિટ દિશામાં છે. આ બધા સમઘડી દિશા દર્શાવે છે, આ બધી દિશાઓ સમઘડી છે, જ્યારે આ આકૃતિમાં વિષમઘડી દિશા દર્શાવેલી. માટે ઓપ્શન સી જે છે એ આપણે અલગ પડતી આકૃતિ. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા જોશો તો આ આકૃતિની અંદર તમે એફ દોરેલ એફ લખેલા છે. હવે તમારે મને જણાવવાનું છે આમાંથી કયો એફ તમે જ્યારે અલગ પડતો છે તે જોઈશું આપણે. તો અહીં આ એફ છે એ આમ આને જ્યારે તમે મૂવ કરશો તો એ આ રીતે લખાશે, જ્યારે આ એફને મૂવ કરશો એટલે આમ લખાશે, આ એફને પણ ફરીથી રોટેટ કરશો એટલે આમ લખાશે, આ તો લખેલો છે. તો માત્ર આ બી વાળું જે છે એ એફ રોટેટ કરતા પણ એફની મિરર ઇમેજ જેવો જોવા મળે છે, એટલે અહીં આપેલા એમસીક્યુમાં અલગ પડતી આકૃતિ બી થશે. આમ વિદ્યાર્થી મિત્રો મેં તમને અહીં અલગ પડતી આકૃતિના ઘણા બધા દાખલા તમારી સમક્ષ રજૂ કર્યા, અને મને આશા છે કે તમને તેના ઉપરથી તમને અલગ પડતી આકૃતિ કેવી રીતે શોધવી તેના વિશેનો પણ તમને ખ્યાલ આવી ગયો છે. હવે તમારી એનએમએમએસની પરીક્ષા ખૂબ જ નજીક છે, અને તમે ખૂબ જ પોતાની મહેનત એટલી બધી જોરદાર કરો કે જેથી કરીને તમારા મેરિટમાં માર્ક્સ મેળવી શકો. ત્યાં તેના માટે તમને મારા તરફથી શુભેચ્છા, બેસ્ટ ઓફ લક, નમસ્કાર.